આપણે જે ભાજી પાઉં ઘરે બનાવીએ છીએ તે આપણે કુકરમાં શાક બાફીને બનાવીએ છીએ। આ રીતથી ભાજી કરવાથી આપણને બહાર લારી જેવો ભાજીનો સ્વાદ નથી આવતો, કેમ કે બહાર લારી પર બનાવવાની રીત પણ અલગ છે અને તે લોકો ભાજી તવા પર બનાવે છે। હવે તવા પર એવું તે શું કરે છે કે જેનાથી ભાજી આટલી ટેસ્ટી બને છે? તો બહાર જેવી ભાજી બનાવવા માટે આ વિડીયો આખો જુઓ, ઘરે બનાવો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક અને શેર કરો। ભાજી બનાવવા માટે આપણે આટલી વસ્તુઓની જરૂર પડશે। હું તમને એક માપ કહું છું। આ એક વાટકો જે ડુંગળી છે તેનાથી ડબલ કેપ્સિકમ લેવાના છે અને કેપ્સિકમથી ડબલ ટમેટા લેવાના છે। આ માપને આપણે ફોલો કરશું। આ પેન લીધું છે, તેની અંદર થોડું તેલ લઉં છું। હવે તેની અંદર આ બટર ઉમેરું છું। આપણે તેલ એટલા માટે લીધું કે જેથી બટર આપણું બળે નહીં। હવે તેની અંદર આ કાપેલી ઝીણી સમારેલી ડુંગળી ઉમેરું છું। હવે તેની અંદર આ ઝીણા સમારેલા ગાજર એડ કરું છું। આ બધા શાક આપણે કાચા જ લેવાના છે, આપણે બાફીને નથી લેતા। આ બધી પ્રોસીજર ફ્રેન્ડ આપણે એક બેઝ બનાવવા માટે કરીએ છીએ। આપણે પહેલાં ભાજી પાવનો બેઝ બનાવીશું, પછી આપણે ભાજી બનાવીશું। ફ્રેન્ડ્સ, બેઝ બનાવો એટલે આપણે તવા પર જે ભાજી બનાવી છે તેના માટેની આ એક પૂર્વ તૈયારી છે। હવે તેની અંદર આ ઝીણા સમારેલા કેપ્સિકમ એડ કરું છું। આ ઝીણા સમારેલા લીલા મરચાં છે, તમે તીખાશ તમારી રીતે નાખી શકશો। આ આદુ અને લસણની પેસ્ટ છે। હવે તેની અંદર આ ટમેટાં ઉમેરું છું। ફ્રેન્ડ્સ, આ બેઝ તૈયાર હશે ને તો તમારી ભાજી 2 મિનિટમાં બની જશે। ખાલી આ થોડી આગળથી પ્રોસીજર આપણે કરીને રાખવાની છે અને આ 2 દિવસ સુધી તમે ફ્રીઝમાં રાખી શકશો। હવે આપણે આની અંદર મસાલા કરીએ। આ મીઠું છે, પાવભાજી મસાલો છે, ધાણા જીરું પાવડર છે, આ કસૂરી મેથી છે। આ નાખવાથી ભાજીનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે। આપણે તેને હાથેથી ક્રશ કરીને નાખીએ છીએ। કાશ્મીરી લાલ મરચાંને પાણીમાં મેં પલાળી દીધું છે અને ક્રશ કરેલું છે, આ એની પેસ્ટ છે। તમારે જો કલર નાખવો હોય તો તમે થોડો કલર પણ એડ કરી શકો છો, પણ અત્યારે હું કલર નથી નાખતી। ભાજીમાં કાશ્મીરી લાલ મરચું વાપરશો તો એકદમ સરસ કલર આવશે। અત્યારે આપણે આ બધું શાક પાણી વગર જ ચડવા દેવાનું છે, પાણીનો ભાગ નહીં આવે, તેથી આ 1 દિવસ ફ્રીઝમાં સારું રહે છે। હવે ધીરા ગેસે આપણે આ શાકને ચડવા દઈએ છીએ ઢાંકીને, જ્યાં સુધી આપણા ટમેટા અને બધું ગળી ના જાય। હવે આપણે ખોલીને જોઈ લઈએ। હા, હવે આપણા ટમેટા અને કેપ્સિકમ બધું સોફ્ટ થઈ ગયું છે। આ કોથમીર અને કોથમીરની દાંડી ઉમેરું છું, જેનાથી ટેસ્ટ ખૂબ સરસ આવશે। આ બાફીને મેશ કરેલા બટેટા ઉમેરું છું। આ સૂકા વટાણા છે, જેને મેં 5-6 કલાક ગરમ પાણીમાં પલાળી દીધા હતા અને પછી એને કુકરમાં પ્રેશર કૂક કરી લીધા છે। એનું પાણી કાઢી અને એને મેશ કરી લીધા છે। જ્યારે લીલા વટાણાની સિઝન ના હોય ફ્રેન્ડ્સ, ત્યારે તમે આ વસ્તુ કરી શકો છો, નહીં તો તમે આની જગ્યાએ ફ્રોઝન મટર કે લીલા વટાણા પણ એડ કરી શકશો। હવે આપણે આવીએ ભાજીના મહત્વપૂર્ણ ભાગ ઉપર કે જે છે મેશ કરવાનું। હવે આ બધાને આપણે એક કડાઈમાં મેશ કરીએ છીએ। મેં અત્યારે આ નોનસ્ટિક તવો લીધો છે, તમે આની જગ્યાએ લોખંડનો તવો લેશો તો પણ ટેસ્ટ સરસ આવશે। ફ્રેન્ડ્સ, એકદમ હાથની કસરત થઈ જાય છે આમાં તો। જેટલું સરસ મેશ કરશો એટલો સરસ ભાજીનો ટેસ્ટ આવશે, કારણ કે બધું શાક અને મસાલા એકબીજા સાથે મર્જ થશે। ફ્રેન્ડ્સ, ભાજીને આપણે આટલું સ્મૂધ ટેક્સચર આવે એટલી વાર મેશ કરવાની છે। હવે આપણે આ જે બેઝ બનાવ્યો તેને આ લોખંડની તવી પર આવી રીતે સાઈડથી ગોઠવી અને રાખી દીધો છે। આ વચ્ચે થોડું તેલ લઉં છું જેથી બટર ના બળી જાય। આ બટર નાખું છું। ફ્રેન્ડ્સ, ભાજી પાવમાં તો બટર જેટલું હોય તેટલું ઓછું જ છે। હવે આપણે આ બટરની અંદર આ પાવભાજી મસાલો એડ કરીએ છીએ। મસાલો બળી ન જાય એનું ધ્યાન રાખવાનું। આ લાલ મરચું પાવડર છે, 2 મિનિટ મિક્સ કરી અને આ ઝીણી સમારેલી ડુંગળી એડ કરું છું। તીખાશ તમે તમારી રીતે લઈ શકશો। હવે આપણે થોડું થોડું પાણી એડ કરી અને આને મેશ કરતા જઈએ। હવે આપણી ભાજી ઓલમોસ્ટ બની જવા આવી છે। તમારે કન્સિસ્ટન્સી જેટલી જોઈતી હોય એ પ્રમાણે પાણી નાખી અને એડજસ્ટ કરી દેવાની। હવે આપણે તેની અંદર આ લીંબુનો રસ ઉમેરીએ છીએ કે જેના વગર ભાજી અધૂરી છે। કોથમીર છે અને હવે આપણે બટર નાખીએ છીએ। વાવ, કેટલું સરસ લુક આવ્યું છે ફ્રેન્ડ।